હરે કૃષ્ણ. સો આપણે અહીંયા સુધી આવેલા હતા ને? અવાજ આવે છે ને મારો હવે બરાબર? સ્ક્રીન પણ દેખાઈ જાય. હરે કૃષ્ણ. વિશાલ પ્રભુ, વંદના હરે કૃષ્ણ. માતાજી. આવે છે ને અવાજ? દેખાય છે ને બરાબર? અવાજ આવે છે ને? હા હા પ્રભુજી. ઓકે. તો આપણે અસુર કોને કહેવાય છે એનું આપણે જોયું હતું કે જે લોકો દંભ તથા અહંકારને તાબે થઈને શાસ્ત્ર વિરુદ્ધ કઠોર તપ તથા વ્રત કરે છે, જેઓ કામ વાસના તથા આસક્તિ દ્વારા પ્રેરિત થાય છે, જેઓ મૂર્ખ છે અને જેઓ શરીરના ભૌતિક તત્વોને તથા શરીરમાં રહેલા પરમાત્માને કષ્ટ આપે છે, તેઓ અસુર કહેવાય છે. તો આ અસુર તો આપણે એકદમ ક્લિયર છે, ખબર છે, ડેફિનેશન બધી પતી ગયા. અને કેવી રીતે કરે છે બરાબર, કે દંભ અને અહંકારને તાબે થયા હોય એટલે જ તો એ અસુર કહેવાય છે. અને શાસ્ત્ર ફોલો કરતા નથી, એટલે શાસ્ત્રમાં જે કીધું છે કે તમારે જે કરવાનું એનાથી વિરુદ્ધ કરે, બરાબર. તો એ લોકો શું કરે, અને મેઇન વસ્તુ એમની કામ શેના માટે, પોતાના સેન્સ ગ્રેટિફિકેશન માટે. એવી રીતે આપણને ખબર છે રાવણ છે, કુંભકર્ણ છે અને આ હિરણ્યકશિપુ છે, એમને બહુ તપશ્ચર્યા કરી હતી, પરંતુ એમની પાછળનો મોટિવ શું હતો કે એમને ભોગવવું હતું, વધારે ને વધારે પાવર જોઈતા હતા. અને હિરણ્યકશિપુ ખબર કે એમને એમના ભાઈ એટલે હિરણ્યાક્ષનું મૃત્યુનું કારણ વિષ્ણુ હતા, એટલે વિષ્ણુ પાસેથી એ બદલો લેવા માટે વધારે પોતાની જાતને પાવરફુલ, એ અમર બનવા માટે એમણે બ્રહ્માજીની તપશ્ચર્યા કરી હતી. અને એમણે કેવી ભયંકર તપશ્ચર્યા કરી હતી, કેટલા વર્ષો આપણને ખબર છે, બરાબર. એમનું શરીર આખું સ્કેલેટોન થઈ ગયું, બધું એકદમ કમ્પ્લીટ એ થઈ ગયું હતું, ડાફલો જે કહે ને એ રીતે થઈ ગયું. અને બીકોઝ ઓફ એની હીટ ને લીધે દેવો અને બધા એ લોકો ઇફેક્ટ થવા લાગ્યા. એટલે પછી એમને બ્રહ્માજીને કીધું કે ભાઈ તમારો ડીઓટી એમને જાઓ તમે એને એ ભગવાન આવ્યા અને એમને પાણી નાખીને અગેન તારી શું ઈચ્છા છે. તો પછી એને જે રીતે માગ્યું આપણને ખબર છે, હમણાં નરસિંહ ચતુર્દશી હમણાં જ ગઈ, તો એને એ રીતે માગ્યું કે મને કોઈ મારી નહીં શકે, નહીં કોઈ દેવ કે નહીં કોઈ માણસ, બરાબર, અહીં ઘરની બહાર કે નહીં ઘરની અંદર. સો મેની એટલી બધી કન્ડિશન્સ મૂકી દીધી હતી ને કે ઇટ્સ નેક્સ્ટ પોસિબલ ટુ ધ નેક્સ્ટ ઇમ્પોસિબલ, કે એ મરી નહીં શકે એ રીતે. પણ છતાં પણ ભગવાન જે છે એ નરસિંહ અવતાર લઈને આવે છે અને એનું જે બધી એટલે એમના ડિવોટી એટલે પ્યોર ડિવોટી બ્રહ્માનું કામ, જે એમનું વરદાન બી ફૂલફિલ થાય, અને પ્રહલાદ જે મેઇન ડિવોટી, બરાબર, એટલે બંને ડિવોટીને પ્રોટેક્ટ થાય. પ્રહલાદનું પ્રોટેક્શન અને બ્રહ્માજીનું જે વરદાન જે હતું એ પણ એળે નહીં જાય. અને ત્રીજું આ ડિમનનો નાશ, એ ત્રણેય વસ્તુ કરવાનું કામ, પૂરું કરવાનું કામ એ ભગવાને નરસિંહ અવતાર લઈને આપણને ખબર છે, બરાબર. તો આ એક એક્ઝામ્પલ અસુરનું. પછી બીજું એક્ઝામ્પલ આપણે આ રાવણનું પણ છે. અને એ સિવાયના બીજા શાસ્ત્ર વિરુદ્ધ કેવી રીતે બધા ખેલ કરતા હોય છે, એ અહીંયા બાકીના બે ચિત્રમાં પણ બતાવ્યા છે. તો આ બધી એક્ટિવિટીમાં ભગવાન આમાં કોઈ જગ્યાએ સેન્ટરમાં નથી, કે ભગવાનને ખુશી થાય એવું કોઈ છે નથી, બરાબર. ફક્ત પોતાની સેન્સ એન્જોયમેન્ટ માટે, એટલે એ અસુર કહેવાય. તો આ એની કેરેક્ટરિસ્ટિક. પછી બીજું, ભૌતિક પ્રકૃતિના ત્રણેય ગુણો અનુસાર દરેક વ્યક્તિ જે આહાર પસંદ કરે છે તે ત્રણ પ્રકારના હોય છે. આપણે ખબર છે કે બધી વસ્તુ કંટ્રોલ કરવાનું કામ ભૌતિક પ્રકૃતિના ત્રણ ગુણો છે, બરાબર. અને એ ડિપેન્ડિંગ ઓન એ ત્રણ ગુણને પ્રમાણે પછી એને ખાવાનું, શું ખાવાનું પસંદ, એ પણ એ બીકોઝ ઓફ ધેટ ગુણ ઓનલી. તો એ કયા, એ ત્રણ પ્રકારના હોય છે. બીજા કયા, તો કે યજ્ઞ, તપ અને દાનમાં પણ આવું જોઈએ છે. હવે તેમની વચ્ચેના ભેદ વિશે સાંભળે. એટલે ઇન શોર્ટ અહીંયા આગળ ચારેય વસ્તુ, આહાર, યજ્ઞ, તપ અને દાન, ચારેય વસ્તુ જે ઇમ્પોર્ટન્ટ છે, જે છે આપણી સ્પિરિચ્યુઅલ ગ્રોથ માટે. તો એ ત્રણેય કઈ રીતે, મતલબ આખું જે રીતે આપણે ડોક્ટર પાસે જઈએ ને, ડાયટ આપણે વેઇટ કંટ્રોલ કરવા માટે ડાયટિશિયન પાસે જઈએ, આપણે પૈસા એપોઇન્ટમેન્ટ લઈને આપણે જઈએ, પૈસા ખર્ચીને કે ભાઈ મારે ડાયટ પ્લાન તમે આપો, બરાબર. અને પછી ડોક્ટર આપણને કહે છે કે ભાઈ તમારે સવારે આ ખાવાનું, બપોરે આ ખાવાનું, આ નહીં ખાવાનું, આખો ડાયટ પ્લાન. એવી રીતે ભગવાન પણ આખો ડાયટ પ્લાન આપે છે કે શું ખાવાથી સત્વગુણમાં તમારું વૃદ્ધિ થશે, શું ખાવાથી તમે તમોગુણ કે રજોગુણમાં. એવી રીતે એ આહારનું ડાયટ, ગ્રેટ ડાયટિશિયન, બરાબર. એટલા માટે એવું કહેવામાં આવે છે ને કે ભગવદ્ ગીતા એ આપણા જીવનમાં કોઈ પણ જાતના પ્રશ્નો છે, એ દરેક પ્રશ્નોનું સોલ્યુશન આપણને ભગવદ્ ગીતામાંથી મળતું હોય છે. તો આ એક એક્ઝામ્પલ છે કે એઝ અ ડાયટિશિયન તરીકે આપણને બહુ સરસ મજાનું ડાયટ પ્લાન આપે છે. પછી
તેવી જ રીતે યજ્ઞ, તપ અને દાન પણ કઈ રીતે કઈ કેટેગરીમાં આપણે આપવું જોઈએ એ પણ આપણે ક્લેરિટી આ ચેપ્ટરની અંદર ભગવાન આપે છે. જોઈએ આપણે આગળ કેવી રીતે. શ્રદ્ધાના ગુણનું નિર્ધારણ પ્રમાણે તેની પ્રકૃતિઓનું નિરીક્ષણ કરીને ભોજન, ત્યાગ, કઠોરતા અને દાન આ ચાર જે મેઇન વસ્તુ જે છે એ આખી આગળના ચેપ્ટરોની આગળના શ્લોકની અંદર આવશે. શ્રદ્ધાના ગુણોનું નિર્ધારણ આ પ્રમાણે થાય છે. એક તો સમજણથી અને બીજું અજ્ઞાની. એ સમજણ હોય આ ડિફરન્શિએટ કરી શકે અને જે અજ્ઞાની હોય તે કોઈ પણ પ્રકારનો ખોરાક કે ત્યાગ વગેરેને સમાન માને છે અને એમાં કોઈ ડિફરન્સ એમને ખબર નથી. તો પહેલું આપણે જોઈએ આહાર. વેરી ઇમ્પોર્ટન્ટ છે, બરાબર. આહાર તો કે આયુ સત્વ બલ આરોગ્ય સુખ પ્રીતિ વિવર્ધનઃ રસ્યાઃ સ્નિગ્ધાઃ સ્થિરા હૃદા આહાર સાત્વિક પ્રિયા. તો કે જે અન્ન સત્વગુણી મનુષ્યને પ્રિય છે તે આયુષ્ય વધારનાર, બરાબર. એટલે મેઇન સત્વગુણી ફૂડ કેવું હોય છે એ. ઓકે, સત્વગુણી મનુષ્યને વધારે પ્રિય તે કેવું હોય છે? તે કે આયુષ્ય વધારનાર હોય છે અને જીવન શુદ્ધ કરનાર અને બળ, સ્વાસ્થ્ય, સુખ તથા તૃપ્તિ આપનારું હોય છે. આવું અન્ન રસયુક્ત, સ્નિગ્ધ, પોષણ કરનારું તથા હૃદયને ભાવે તેવું હોય છે. તો સાત્વિક ફૂડ કેવો હોય છે? તો કે જો એ બેઝિકલી ગ્રેન્સ નું બનેલું હોય છે અથવા તો ફૂડ મિલ્ક પ્રોડક્ટ હોય છે અથવા તો ફ્રૂટ્સ, બરાબર. પત્તમ પુષ્પમ ફલમ તોયમ. તો એના જે ઇન્ગ્રેડિયન્ટ્સ બેઝિકલી જે આપણે જમીનમાંથી અથવા તો જે ગાય, બરાબર, મિલ્ક અને મિલ્ક પ્રોડક્ટ અને ફ્રૂટ્સ, તો એ વસ્તુ એ સાત્વિક કહેવાય. સાત્વિક ખોરાક ખાવાથી બેઝિકલી શું થાય? આપણે જે પણ અન્ન ખાય એ આખે આપણી બોડીના સેલ જે બધું બનતા હોય, ઇવન આપણું બધું કોન્શિયસનેસ થી માંડી બધું એ ફૂડ ઉપર ડિપેન્ડ હોય. તો સાત્વિક આપણે જે ખોરાકનો અમુક પોર્શન જે છે ને આપણા બ્રેઇનના ટીસ્યુ સેલ જે છે ને એ ડેવલપ કરવામાં પણ ઇમ્પોર્ટન્ટ છે. જે સાત્વિક ખોરાક જે ખાતો હોય એ ડેફિનેટલી એને આધ્યાત્મિક જે નોલેજ પ્રત્યે એટ્રેક્શન થાય. એટલે એ એમ એ જે વસ્તુ જે સેલ જે છે ને એ ડેવલપ થતા હોય એ બેઝિકલી આના માટે બહુ ઇમ્પોર્ટન્ટ. એટલા માટે સાત્વિક ફૂડ એ બહુ ઇમ્પોર્ટન્ટ છે. અને અગેન એટલું સાત્વિક ફૂડ ધેટ ઇઝ વન થિંગ, બરાબર. પછી સેકન્ડ થિંગ, એ ફૂડ બનાવવા વાળો કોણ છે એનું કોન્શિયસનેસ એ ધેટ ઇઝ વેરી વેરી ઇમ્પોર્ટન્ટ. એટલે આપણે ભલે સાત્વિક ખોરાક ખાતા હોય પરંતુ એ બનાવવા વાળો કોણ છે? એ ધારો કે આપણે કોઈ રેસ્ટોરન્ટમાં જઈએ, ભલે ત્યાં આપણે ઓનિયન ગાર્લિક વગરનું નહીં ખાતા હોય, આપણે એને કઈ ઓનિયન ગાર્લિક નહીં લાગે, વાંધો નહીં. પરંતુ જે બનાવવા વાળો છે એ પોતે જો નોનવેજ ખાતો હોય, એ પોતે જો ફૂડ રેગ્યુલેટરી પ્રિન્સિપલને ફોલો નહીં કરતો હોય, તો ડેફિનેટલી જે બનાવવા વાળાની કોન્શિયસનેસ જે ફૂડ પ્રિપેરેશન દરમિયાન એમાં ઉમેરાય છે અને એ જે 100% જે બેનિફિટ થવાની જગ્યાએ એ પછી નથી થતો, કારણ કે ઇમ્પ્યોર થઈ જાય છે ને. સો મેઇન વસ્તુ વેરી ઇમ્પોર્ટન્ટ છે કે એક તો એ સાત્વિક તો હોવો જ જોઈએ, પ્લસ પછી બનાવવા વાળાની કોન્શિયસનેસ પણ એટલી ઇમ્પોર્ટન્ટ છે, બરાબર. અને પછી અમુક લોકો બધું જસ્ટિફિકેશન આપતા હોય કે પ્રોટીન્સ નથી, અમુક વિટામિન નથી મળતા, વિટામિન B12 ની ડેફિશિયન્સી હોય, જે વેજીટેરિયન્સ લોકો હોય છે એને B12 ના પ્રોબ્લેમ હોય, પ્રોટીન્સ નથી મળતું, એના માટે જસ્ટિફિકેશન લોકો ખાવા માટે દુનિયાભરના આપતા હોય કે ભાઈ પ્રોટીન્સ ક્યાંથી મળે, તો પ્રોટીન માટે એગ્સ ખાવા જોઈએ કે આ ફિશ ખાવી જોઈએ B12 માટે કે આમ સો મેની થિંગ્સ. પરંતુ એ બધી વસ્તુ ઇમ્પોર્ટન્ટ નથી. બધી આપણે ખબર છે કે હાથી હોય, હાથી થોડો નોનવેજ ખાય છે, એમાં એની અંદર કેટલી બધી પાવર હોય છે, કેટલી શક્તિ હોય છે. સો ધેટ જસ્ટિફિકેશન ઇઝ ઇનવેલિડ, બરાબર. તો આપણે સાત્વિક આહાર વિશે જોયું. પછી રાજસિક, બરાબર. આગળ અતિશય કડવું, ખાટું, ખારું, ગરમ, તીખું, લુખ્ખું અને બળતરા કરનારું અન્ન રજોગુણી મનુષ્યને પ્રિય હોય છે. આવા અન્ન દુઃખ, શોક તથા રોગ ઉત્પન્ન કરનારા હોય છે, બરાબર. આપણે ખાલી કમ્પેર કરીએ તો સાત્વિક ફૂડ જે હોય એ કેટલું બધું માપમાં હોય એની અંદર, બરાબર. એકદમ સ્પાઇસી પણ નહીં હોય, બરાબર, અને ફ્રેશ હોય. ત્યારે આની અંદર કેવું હોય, આ ચીટોસ છે, પછી એકદમ સ્પાઇસી જે મરી મસાલા વાળું હોય, એકદમ સ્પાઇસી ગ્રીન ચીલી હોય, રેડ ચીલી, અને જે અતિશય ખારું કે ખાટું, આ બધું કઈ કેટેગરીની અંદર આવે? રજોગુણી મનુષ્યોને આવું ખાવાનું વધારે પ્રિય હોય છે. અને આવું ખાઈએ તો પછી એનાથી શું થાય? આપણે ખબર છે કે આપણી સિસ્ટમ બધી ડિસ્ટર્બ થઈ જતી હોય છે, બરાબર. આની અંદર આજે ચીટોસ વગેરેની અંદર પેલા આજીનો મોટો હોય છે, લોકો નાખતા હોય છે, એના લીધે આપણી જે ભૂખ
આપણે એ ખાઈએ ને એટલે બીજું પછી ખાવાની ઈચ્છા નહીં થાય ને એ એટલું બધું આપણે એ જ ખાવાનું મન થાય આપણે. તો આપણે જે ફૂડ હેબિટ્સ ને આખું ડિસ્ટર્બ કરી નાખે છે અને એને બીકોઝ ઓફ ધેટ એ દુઃખ શોક અને રોગ ઉત્પન્ન આપણે થાય છે બીકોઝ ઓફ બેડ ફૂડ હેબિટ્સ. આપણે ખબર છે જે અલ્સર ને આ બધું થતું હોય છે લોકો, બરાબર, બીકોઝ ઓફ મચ સ્પાઇસી ફૂડ. પછી ત્રીજી કેટેગરી એકદમ તમોગુણી લોકોને કે ભોજન કરવાના 3 કલાક પહેલા રાંધેલું, સ્વાદ વિહીન, બગડેલું, દુર્ગંધ મારતું, એઠું અને અસ્પૃશ્ય વસ્તુઓનું બનેલું ભોજન એવા લોકોને પ્રિય છે કે જેઓ તમોગુણી હોય છે. તમોગુણી એટલે એ લોકો મતલબ વાસી જ ખાવાનું, વાસી, પછી સડેલું, પછી કોઈનું મતલબ એઠું અથવા દુર્ગંધ મારતું, બરાબર. અમુક અમુક તો પ્રોડક્ટ આપણે ખબર છે કે એની અંદર તો લિટરલી ઈયળો દેખાતી હોય, તો એ બી એ લોકોને લોકોને આવું બધું ખાવાનું પસંદ હોય છે, બરાબર. તો એનાથી શું થાય, આટલું તમારું કોન્શિયસનેસ એટલે એ રીતે જ વિચારે તમે ખાવાનું જ આવું બધું ખાતા હોય તો પછી, બરાબર. પછી આવે યજ્ઞ. યજ્ઞ એટલે વિવિધ ગુણોમાં યજ્ઞ. યજ્ઞની પણ સેમ 3 કેટેગરી છે, સત્વગુણ, રજોગુણ અને તમોગુણ, બરાબર. જે યજ્ઞ શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે કર્તવ્ય સમજીને ફળની આકાંક્ષા નહીં રાખનારા લોકો દ્વારા કરવામાં આવે છે તે સાત્વિક યજ્ઞ હોય છે. હવે આપણે જોતા હોય છે કે એટલા બધા યજ્ઞો થતા હોય છે, બરાબર, સમાજની અંદર. કોઈ પંચકુંડી યજ્ઞ, નવચંડી યજ્ઞ કરતા હોય, કોઈ ગાયત્રી મંત્રના જે એ બી કઈ પણ પ્રસંગ હોય એટલે યજ્ઞ કરતા હોય છે. તો આપણે ખબર છે કે જે ચારેય યુગના ધર્મો અલગ અલગ હોય છે, બરાબર. તો સતયુગની અંદર મેડિટેશન હતું, બરાબર. ત્યારે લોકોનું આયુષ્ય બહુ બધું હતું, તો એ વખતે રેકમેન્ડેડ ધર્મ શું હતો? મેડિટેશન, એટલે કે તપશ્ચર્યા કરવાનો, ઓસ્ટ્રી. અને પછી સતયુગ, પછી આવ્યું ત્રેતાયુગ, દ્વાપર યુગ અને કળયુગ. તો પછી બેઝિકલી ટેમ્પલ વર્શિપ અને કળયુગનું જે છે સંકીર્તન યજ્ઞ, બરાબર. તો આ બધું ડિપેન્ડ, આપણે જે અત્યારે કળયુગની અંદર હોય તમે યજ્ઞ કરો તો એ કામ આપે, મતલબ ઈઝી વસ્તુ શું છે કે જે તમને કર્મ, જે યજ્ઞનું ફળ મળે, કે જે તમને વર્ષોની તપશ્ચર્યાનું ફળ મળે, કે જે તમે મોટી મોટી વર્શિપ, ટેમ્પલ વર્શિપ ને બધું જે હતું, બરાબર, દ્વાપર યુગનું યુગ ધર્મ. તો એ તમે કરીને એ બધી એની ઓપ્શન માટે તમે ખાલી એક જગ્યાએ શાંતિથી ઘરે બેસીને તમે જપ કરો, કીર્તન કરો, તો સેમ ફળ તમને મળે. તો વાય વી શુડ નોટ ઓપ્ટ ધેટ ઓપ્શન, બરાબર. અને યુગ ધર્મ પ્રમાણે આપણે શાસ્ત્રમાં લખ્યું છે, બરાબર. શાસ્ત્રમાં લખ્યું છે કે કળિયુગની અંદર સંકીર્તન કરવાનું, તો પછી તમારે યજ્ઞ કરવાની જરૂર જ ના હોય, બરાબર. અને બીજું પછી યજ્ઞની શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે કર્તવ્ય સમજીને, એટલે શાસ્ત્રોક્ત વિધિ એ જ થઈ ને કે રેકમેન્ડેડ શું હતું? યજ્ઞ આપણે યજ્ઞ જ છે, સંકીર્તન યજ્ઞ કહેવાય. સંકીર્તનની અંદર તમે બધા લોકો ભેગા મળીને કરે દેટ ઇઝ સંકીર્તન, અને એકલા માળા કરે દેટ ઇઝ કોલ્ડ જપા. તો વસ્તુ એક જ છે. તમે એકલા કરતા હોય એ જપ કહેવાય, અને કોંગ્રીગેશનમાં કરતા હોય તો સંકીર્તન કહેવાય. તો કળિયુગ માટે એ રેકમેન્ડેડ છે, બરાબર. અને બીજું પછી એ શું કે કર્તવ્ય સમજીને, અને ઇમ્પોર્ટન્ટ એ ફળની આશા નહીં રાખે. પેલા જે આપણા યજ્ઞ ને જે પણ તપશ્ચર્યા ને બધું કરતા હતા લોકો, એના કે આ યજ્ઞ કરેથી પુત્ર કામેષ્ટિ યજ્ઞ, કે ભાઈ મને નામ મળે, ફેમ મળે, કે ભાઈ મારે આ ઇલેક્શનમાં જીતી જવાય, એના માટે મતલબ કઈ પણ રીઝન રાખીને આપણે યજ્ઞ કરતા હોય છે. તો એ અહીંયા ના પાડે છે કે ફળની આકાંક્ષા નહીં રાખનાર લોકો દ્વારા કરવામાં આવે તો તે સાત્વિક, એટલે સાત્વિક કેટેગરીની અંદર નહીં આવે. સાત્વિક કેટેગરીની અંદર આ જપ, યજ્ઞ, કીર્તન એ બધી વસ્તુ આવે, શાસ્ત્રમાં લખ્યું છે, બરાબર. તો વિવિધ ગુણોમાં ત્યાગ, તો કે શાસ્ત્રોનું નિર્દેશન અનુસાર, બરાબર, કોઈ માનસિક અનુમાન નહીં, ફક્ત ફરજની બાબત તરીકે જ કરવામાં આવે છે કે ઇટ્સ માય ડ્યુટી, બરાબર. જેવી રીતે આર્થિક લાભ માટે નહીં, પરંતુ ફરજ તરીકે મંદિરે અથવા ચર્ચમાં જાય, બરાબર. નોટ લાઈક આપણે મંદિરમાં કે એમાં જઈને પછી આપણે લાંબી લિસ્ટ લઈને જઈએ કે મને આ આપી દો, આ આપી દો, આપી દો. ગોડ ઇઝ નોટ અવર ઓર્ડર કેરિયર. આપણું કરિયાણાની દુકાન વાળાને જઈએ ને કે આ લિસ્ટ આપી દે એટલે બધું આ પેક કરીને આપી દે, એવું ભગવાન કઈ આપણા માટે એટલા માટે નથી કહેતા. ઓકે. તો દરેક સભ્ય માણસની ફરજ શું છે? તો કે શાસ્ત્રોક્ત મનાઈ હુકમોનું પાલન કરવું.
તો ડૂઝ અને ડોન્ટ્સ, બરાબર, એ પ્રમાણે શાસ્ત્રમાં જે કીધું છે એનું આપણે પાલન કરીએ. અને બીજું, ભગવાન પુરુષોત્તમને માન આપવું, ભગવાનને પૂજા કરવી, ભગવાનની નમસ્કાર કરીને એને સેવા કરવાની છે, આ શાસ્ત્રોમાં લખ્યું છે. અને કોઈ ફળની ઈચ્છા નથી. વૃત્તિ સામાન્ય હોય તે હેતુને ધ્યાનમાં રાખીને આ કરવાની છે. તો વિવિધ ગુણોમાં ત્યાગ, આ ત્યાગની ભાવના, બરાબર. પછી, પરંતુ હે ભરત શ્રેષ્ઠ, જે યજ્ઞ અમુક દુન્વયી લાભ માટે, કે અમુક આ જે યજ્ઞ કરે ને એનાથી મને આ જેવી રીતે આપણને ખબર છે કે કોણે દ્રુપદ મહારાજે યજ્ઞ કરેલો, શું કામ? કે બદલો લેવા માટે. શું કામ? દ્રોણાચાર્ય, આપણે ખબર છે બેની જે સ્ટોરી જે હતી લેવલ 1 માં પણ આપણે લેતા હોઈએ કે ભાઈ એને બદલો લેવા માટે દ્રુપદે યજ્ઞ કરેલો, અને એ યજ્ઞ કરવાનું એન્ડ રિઝલ્ટ આપણે ખબર છે કે એમાંથી દ્રૌપદી અને ધૃષ્ટદ્યુમ્ન પ્રગટ થયા હતા, બરાબર. અને પછી એ જ ધૃષ્ટદ્યુમ્નને અગેઇન પાછા ગુરુ દ્રોણાચાર્ય, ઇવન તો બ્રાહ્મણ હતા, અને એટલા માટે એનો પર્પઝ બી એને ખબર હતો કે આ છોકરો મને મારા મૃત્યુનું કારણ બનશે, છતાં બી એને મિલિટરી ટ્રેનિંગ આપી હતી. ઇટ ઇઝ ઓકે. સો ઇન શોર્ટ, આપણે કોઈ ઇન્ટેન્શન માટે, કોઈ પર્પઝ માટે જે યજ્ઞ કરે દેટ ઇઝ કોલ્ડ રજોગુણી યજ્ઞ કહી શકાય. પછી જે યજ્ઞ શાસ્ત્રોક્ત નિર્દેશોની ઉપેક્ષા કરીને, એટલે શાસ્ત્રોમાં કીધું છે એનાથી ઉલટું, એના નિર્દેશોની ઉપેક્ષા કરીને, બીજું પ્રસાદ વહેંચ્યા વિના. નોર્મલી આપણે કોઈ બી યજ્ઞ કરે, ઇવન આપણે ઘરે સંકીર્તન યજ્ઞ બી આપણે એરેન્જ કર્યું હોય તો પછી આપણે પ્રસાદ ડિવોટીઝને આપણે આપતા હોઈએ છીએ, બરાબર. તો આ તમોગુણમાં જે બી યજ્ઞ કરે એમાં એ લોકો પ્રસાદ બી નહીં આપે અને પુરોહિતોને દક્ષિણા બી નથી આપતા, અને શ્રદ્ધા વગર, મેઇન ઇમ્પોર્ટન્ટ શ્રદ્ધા હોતી નથી, એને તામસી યજ્ઞ કહેવાય છે. આ ભસ્માસુર, બરાબર, શિવજી પાસેથી આ બધું બ્લેક ટી કરીને બધું છેલ્લે મુંડી કાપીને નામ નાખતો, શિવજી પ્રસન્ન થઈને પછી એને કીધું, તો પછી છેલ્લે કે એને વરદાન એ માંગ્યું જેના પર હાથ મૂકું એ ભસ્મ થઈ જાય. તો પછી શિવજીએ હા પાડી, તરત પછી એ જ શિવજીની પાછળ જઈને શિવજીને ભસ્મ કરવા માટે, આપણે ખબર છે તો શક્ય નથી ને, કારણ કે એટલે ઇન્ટેન્શન પણ ખરાબ, અને આ રીતે જે યજ્ઞ કરે તે દેટ ઇઝ કોલ્ડ તામસી યજ્ઞ. તો આઈ થિંક આજે આપણે આટલું લઈશું, આવતીકાલે લઈશું આગળનું બાકીનું છે ચેપ્ટર. એ ઓલરેડી આપણે લેટ થઈ ગયા હતા અને વચ્ચે ઇન્ટરપ્શન બી આવી ગયું હતું. પ્રભુજી, આ ક્લાસ રોજ હોય છે? હા માતાજી, રોજ એકચ્યુઅલી હોય છે. હમ એકચ્યુઅલી